હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે જોઈશું કે ઘરે જ ગાઢું મલાઈદાર દહીં કેવી રીતે જમાવવું। ઘરે દહીં જમાવવું ખૂબ જ ઇઝી છે અને જ્યારે પણ તમારું મન કરે ત્યારે તમે ફ્રેશ દહીં બનાવીને ખાઈ શકો છો। તો જોઈ લઈએ આપણી માટે શું કરવાનું છે। તો દહીં જમાવવા માટે આપણે સૌથી પહેલાં દૂધ ગરમ કરવું પડશે। તો આ પેનમાં આપણે દૂધ નાખી દઈશું। આ 500 ml જેટલું ફૂલ ફેટ મિલ્ક લીધું છે મેં। હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ દૂધને આપણે ત્યાં સુધી ગરમ કરીશું કે આપણે એમાં આંગળી નાખીને ચેક કરીએ અને આપણને વધારે ગરમ ના લાગે। દહીં જમાવવા માટે એવું બિલકુલ પણ જરૂરી નથી કે તાજું દૂધ જ જોઈશે। આપણે આગલા દિવસનું ગરમ કરીને ફ્રીજમાં રાખેલા દૂધથી પણ દહીં જમાવી શકીએ છીએ। તો હવે આ દૂધને આપણે ગરમ થવા દઈશું। આપણું દૂધ હવે એટલું ગરમ થઈ ગયું છે કે આમાં આપણે આંગળી નાખીએ અને આપણને વધારે ગરમ ના લાગે। આપણી આંગળી બળવી ના જોઈએ, ગરમ ના લાગવું જોઈએ। તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આને એક વાસણમાં કાઢી લઈશું। તો દહીં જમાવવા માટે મેં આ રીતનો એક સ્ટીલનો ડબ્બો લઈ લીધું છે। તો એમાં હવે આપણે ગરમ કરેલું દૂધ નાખી દઈશું। ડબ્બામાં દહીં ખૂબ જ જલ્દી જામી જાય છે। તમે ચાહો તો કોઈ હાંડીમાં કે તપેલીમાં પણ દહીં જમાવી શકો છો। તો હવે મેં આ એક મોટી ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે, જે આમાં નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું। મારે થોડું ખાટું દહીં જમાવવું છે એટલે મેં એક મોટી ચમચી જેટલું દહીં લીધું છે। જો તમારે એકદમ મોડું દહીં જમાવવું હોય તો ખાલી એક નાની ચમચી જેટલું થઈ રહેશે। તો હવે આપણે આ ડબ્બાનું ઢાંકણ બંધ કરીને આને ગરમ જગ્યાએ 7 થી 8 કલાક માટે મૂકી દઈશું। તો 6 કલાક થઈ ગયા છે। હવે આપણે ઢાંકણું ખોલી લઈશું। તમે જોઈ શકો છો આપણું દહીં સરસ જામી ગયું છે અને મેં 5 કલાક પછી 1 કલાક માટે એને ફ્રીજમાં મૂકી દીધું હતું। તો જુઓ કેટલું સરસ ગાઢું અને મલાઈદાર દહીં જામીને તૈયાર થયું છે। અને ગાઢું દહીં ત્યારે જ જામશે જ્યારે તમે ફૂલ ફેટ મિલ્ક યુઝ કરશો। જો તમે શિયાળામાં દહીં જમાવતા હોય તો તમને 12 થી 15 કલાક પણ લાગી શકે છે। અત્યારે મેં સમરમાં બનાવ્યું છે તો ખાલી મને 6 કલાક લાગ્યા છે। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો।